ઓલ ઇન્ડિયા ચેમ્પિયન ટેનિસ ખેલાડી સામે એક પોલીસ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. આ સમગ્ર મામલે બીબસ ફોટો અને મોબાઈલ નંબર બહાર પાડવાની ઘટનાને લઈને આ સમગ્ર વિવાદ સામે આવી રહ્યો છે. આ ઘટનાની જો વિગતોની વાત કરવામાં આવે તો ઓલ ઇન્ડિયા ચેમ્પિયન ટેનિસ ખેલાડી કે જે આખરે અત્યારે આ સમગ્ર માધવીન કામત વિરુદ્ધ સાયબર ક્રાઇમની અંદર ફરિયાદ દાખલ થઈ છે. માધવીન કામતે એક યુવતીના બીબસ ફોટોવાળા પોસ્ટર્સ લગાવ્યા છે અને તેમાં યુવતીનો નગ્ન ફોટો અને મોબાઈલ નંબર પણ લખ્યો હોવાનો આરોપ લાગી રહ્યો છે. દેહ વ્યાપાર કરવા માટે સંપર્ક કરવો તેવું લખાણવાળું આ પોસ્ટર છે. યુવતીને બીબસ માંગણીઓ માટે કોલ આવવાનું શરૂ થતાં આ સમગ્ર ઘટના સામે આવી ગઈ. ખેલાડી માધવીન ભોગ બનનાર યુવતી સાથે પરિચિત પણ છે. એટલું જ નહીં, ખેલાડી માધવીન કામત ફ્રાન્સમાં ટેનિસ ચેમ્પિયનશિપ રમવા ગયો હતો એ તબક્કે આ ઘટના બની છે, જેને લઈને કેટલાક સવાલો પણ ઉઠી રહ્યા છે. વધુ વિગતે વાત કરવા માટે જોડાઈ રહ્યા છે ટીવી 9 સંવાદદાતા હરીન. હરીન, આ સમગ્ર મામલો કઈ રીતે સામે આવ્યો અને તેને લઈને હવે શું કાર્યવાહી? હરીન, બિલકુલ, અમદાવાદ સાયબર ક્રાઇમમાં ફરિયાદ નોંધાઈ છે અને ઓલ ઇન્ડિયા ચેમ્પિયન ટેનિસ ખેલાડી છે માધવીન કામત, તેના વિરુદ્ધ સાયબર ક્રાઇમમાં એક યુવતીએ ફરિયાદ નોંધાવી છે. આ યુવતી છે ભોગ બનનાર યુવતી, તે માધવીન કામતના પરિચિત હતી અને માધવીન કામત દ્વારા યુવતીના બે અલગ અલગ જગ્યાઓ પર પોસ્ટર લગાવ્યા, યુવતીનો નગ્ન ફોટો અને મોબાઈલ નંબર છે તે રાખવામાં આવ્યા હતા અને દેહ વ્યાપાર કરવા માટે સંપર્ક કરો તેવું લખાણનું આખું પોસ્ટર બનાવી અને અલગ અલગ જગ્યાઓ પર તેને ચોંટાડવામાં આવ્યા હતા. જોકે યુવતીને અલગ અલગ જગ્યાઓ પરથી ફોન આવવા લાગ્યા અને તેને ત્યારબાદ આ સમગ્ર મામલો પ્રકાશમાં આવ્યો છે અને આખરે યુવતી છે ભોગ બનનાર તે સાયબર ક્રાઇમમાં પહોંચી છે અને માધવીન કામત વિરુદ્ધ છે ફરિયાદ નોંધવામાં આવી છે. જોકે માધવીન કામત છે હાલ ફ્રાન્સમાં ટેનિસ ચેમ્પિયનશિપ રમવા ગયો છે, તેથી હવે પોલીસ આગળની કાર્યવાહી પણ હાથ ધરશે. જી આભાર હરીન, તમામ ગતિવિધિઓ પર આપ નજર રાખતા રહેજો. તો માધવીન કામત હાલ ફ્રાન્સમાં છે, ચેમ્પિયનશિપ રમવા માટે ગયા છે, પરંતુ હાલ તેમની વિરુદ્ધ સાયબર ક્રાઇમમાં ફરિયાદ દાખલ થઈ છે, જેને લઈને હવે કાર્યવાહી પણ શરૂ થશે.